તોકતે વાવાઝોડાની તબાહી બાદ યાત્રાધામ અંબાજીમાં ગઈ મોડી રાત્રે પડેલા ભારી વરસાદના લીધે વેપારીઓની દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ જતાં દુકાનદારોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. યાત્રાધામ અંબાજીના પંચાયત શોપિંગ સેન્ટરની દુકાનોમાં કમોસમી વરસાદનું પાણી ભરાઈ જતાં તમામ દુકાનદારોના માલ સામાનને વ્યાપક નુકસાન થયું છે. હાલમાં કોરોના મહામારીના કારણે દુકાનદારોની હાલત ખરાબ છે અને આ દુકાનદારોને પોતાની આજીવિકા ચલાવવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે આવી મુશ્કેલીના સમયે યાત્રાધામ અંબાજીમાં પડેલા અચાનક ભારે વરસાદના કારણે દુકાનોમાં પાણી ભરાઈ જતાં વેપારીઓના માલ સામાનને મોટું નુકસાન થયું છે. ભારે વરસાદના કારણે દુકાનદારોને ભારે નુકસાન થતાં દુકાનદારો આર્થિક સહાય માટે સરકારને ગુહાર લગાવી રહ્યા છે કે સરકાર તેમની વેદનાને સમજી થયેલા નુકસાનને સહાય આપે તો પોતાની જીવિકા ફરી ચાલુ કરી શકે. તો બીજી તરફ ભારે વરસાદ પડતા અંબાજી ગ્રામ પંચાયતની પણ બેદરકારી સામે આવી છે. કારણ કે અંબાજીની મેઇન બજારોની ગટરોની સફાઈ સમયસર કરવામાં આવી નથી, જેથી વરસાદી પાણીથી દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. કાલે રાત્રે વાવાઝોડા અને વરસાદના લીધે અમારી આ ચાર પાંચ દુકાનોમાં રાત્રે 2:30 વાગ્યાથી લઈને ખૂબ જ વરસાદ પડતા દુકાનો શટર સુધી ગટરનું પાણી અને આ બાજુથી વહેતું પાણી બધું જ દુકાનોમાં ભરાઈ ગયું હતું. દુકાનની અંદરનો બધો જ માલ શટર સુધી પૂરેપૂરું ગટરનું પાણી અને બધું પાણી અંદર પેસી ગયું હતું. દુકાનની અંદર રહેલ દરેક વસ્તુ, તમામ વસ્તુ ગટરના પાણીથી ખરાબ થયેલ છે, બગડી ગયેલ છે, જે ફરી વપરાશમાં આવી શકે તેમ પણ કન્ડિશન નથી. આસપાસને ખૂબ જોરસે બારિશ હોય છે, બારિશ કે કારણે પૂરા પાણી ભર ગયા હતા દુકાનો મેં, ગટર કા પાણી આયા રોડ સે, પૂરા ખૂબ નુકસાન હુઆ હૈ ને દુકાન કે અંદર પૂરા એકદમ માલ ખરાબ હો ગયા હૈ, કોઈ કામ કા નહીં હૈ, રહી ગયા હૈ. દરખાસ્ત હમારી દરખાસ્ત હૈ હમકો કોઈ મુઆવજા દે તાકે હમ આગે રોજી રોટી અપના ચલા સકે. દુકાનમાં પાણી ભરાઈ ગયું છે, માલ સામાન બધો ખરાબ થઈ ગયો છે. સરકાર શ્રી કંઈ અમને કંઈ મદદ કરે એમની ખૂબ ખૂબ મહેરબાની. આજે જે રાત્રે 3 વાગ્યા 4 વાગ્યા વરસાદ આવ્યો છે, એમાં ગટરનું પાણી, વહેતું પાણી બધું અમારી દુકાનમાં આવ્યું છે. અમારી દુકાનના અંદર નવા મોબાઈલ કવર, ચાર્જર, ઇયરફોન બધું ફિનિશ થઈ ગયું છે, બધું પાણીમાં આવી ગયું છે. એના લીધે હવે બહુ તકલીફ પડે છે. પાણી બી બહુ 15 ટેન્કર પાણી બહાર કાઢ્યું છે દુકાનમાંથી, અને બધું વહેતું પાણી, ગટરનું પાણી સૌથી વધારે આવ્યું છે, ગટરનું પાણી. એટલે સરકારને એ જ પ્રાર્થના છે કે અમારી આ બધી નુકસાનીનું કંઈક વળતર અમને આવો, એમથી વધારે કંઈ નથી. વરસાદ આવીને દુકાનો અમારી 5-6 થઈ 12-13 દિવસથી લેવલ પેક થઈ ગયેલી છે. બધું પાણી વરસાદનું અંદર ભરાઈ જવાથી અંદર 1,00,000 રૂપિયાનો માલ માલ ઉગડી ગયો. દુકાનો 2 દુકાન મારી પહેલી કટલેરી, બૂટ ચંપલ, 2 દુકાનનો માલ બધો ખરાબ થઈ ગયો.